હલો, આપણે આ લેક્ચરમાં જે ડિસ્કસ કરવાનું છે, જે ચેપ્ટર ડિસ્કસ કરવાનું છે એ છે ચેપ્ટર 5 રિટન કમ્યુનિકેશન બિઝનેસ લેટર. તો આપણે જે રિટન કમ્યુનિકેશન કરીએ છીએ તો લેટર થ્રુ કરતા હોય તો બિઝનેસ લેટર કેવા હોવા જોઈએ, બરાબર છે? તો એ આપણે જોવાનું છે. આઉટવર્ડ અપેરન્સ ઓફ બિઝનેસ લેટર, એટલે બિઝનેસ લેટર જે આપણે બનાવવાનું છે એનો લુક કેવો હોવો જોઈએ, આઉટવર્ડ અપેરન્સ એનો બહારી દેખાવ કેવો હોવો જોઈએ, તો એ જોઈએ. એમાં કઈ કઈ વસ્તુ પહેલાં તો આપણે ધ્યાન રાખશું એ જોવાની છે, કઈ કઈ વસ્તુનો યુઝ થશે. 7 પોઈન્ટ્સ છે. ફર્સ્ટ આપણે એમને રીડ કરશું, પછી સેકન્ડ આપણે એમને ડિસ્કસ કરશું. ફર્સ્ટ, સ્ટેશનરી, લેટર હેડ, પેરેગ્રાફિંગ, ટાઈપિંગ, માર્જિન, ફોલ્ડિંગ એન્ડ એન્વેલપ. સ્ટેશનરી, તો આપણે બિઝનેસ લેટર છે એ બનાવવો છે. બિઝનેસ લેટર છે એ આપણે ફોર્મેટ કરી અને મોકલવાનું છે, સેન્ડ કરવાનું છે. તો એમાં શું વસ્તુનો ફર્સ્ટ બેઝિક નીડ શું હોય? આપણી સ્ટેશનરી તો જોશે જ. તો એ સ્ટેશનરી છે એમાં મેઇન વસ્તુ છે એ પેપર. તો અ ગુડ ક્વોલિટી ઓફ પેપર ઇઝ ઓલ્સો નેસેસરી. તો આપણી પાસે જે પેપર છે એની ક્વોલિટી કેવી હોવી જોઈએ? વ્યવસ્થિત ક્વોલિટી હોવી જોઈએ, જે નોર્મલી એકની પાછળ આપણે લખીએ તો પાછળ છપાઈ જતું હોય, અથવા તો એ કાગળ તૂટી જાય એવો હોય, તો એવા કાગળ યુઝ નહીં કરવાના, ગુડ ક્વોલિટી પેપર યુઝ કરવાના. ઇટ મસ્ટ બી પ્યોર વ્હાઇટ ઓર ઇન અ લાઇટ કલર એન્ડ સ્ટાન્ડર્ડ ક્વોલિટી. તો આપણે જે પેપર યુઝ કરીએ છીએ એ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો હોવો જોઈએ, મીન્સ બરાબર કે લાઇટ કલરનો હોવો જોઈએ. ડાર્ક કલર છે, બ્લુ છે, રેડ છે, એવા કલર છે આપણે યુઝ નથી કરવાના, સ્ટાન્ડર્ડ ક્વોલિટી હોવી જોઈએ. નેક્સ્ટ, લેટર હેડ. તો લેટર હેડ મીન્સ કે આપણી કંપનીનું જે નેમ છે, બરાબર છે, એ કંપનીનું નેમ છે એ ઉપર ટોપ ઉપર હોવું જોઈએ. અમુક વસ્તુ છે, ડેટ છે, એ લેટર હેડ નેમ છે, આપણી કંપનીનું એડ્રેસ છે, જે રજિસ્ટર્ડ ઓફિસ છે એનું એડ્રેસ છે, આપણી કેટલી બ્રાન્ચ છે, આપણી કોન્ટેક ઇન્ફોર્મેશન, આ બધું છે એ લેટર હેડ તરીકે આપણા લેટર પેડમાં હોવું જ જોઈએ, કમ્પલસરી હોવું જ જોઈએ, બરાબર છે. તો બધી નેસેસરી થિંગ્સ છે કે જે આપણે ધ્યાનમાં રાખવાની છે. It is printed at the top center of the letterpad. It contains the name of the firm, postal address, symbol of the firm, telephone, telex, fax, mobile, email numbers. It's. તો આ બધું છે એ નેસેસરી ઇન્ફોર્મેશન છે કે જે આપણો લેટર આપણે સેન્ડ કરવાનો છે, આ બધી વસ્તુ તો હોવી જ જોઈએ એઝ અ ફોર્મેટ. Ideal size of the paper is 8.5 inch into the 11 inch or 5 inch or 8 inch depending on the content of the letter. આપણા લેટરનો કન્ટેન્ટ કેવો છે એ પ્રમાણે ડિપેન્ડ કરે કે આપણા પેપરની સાઇઝ કેવી હોવી જોઈએ. ખૂબ લાર્જ પણ ન હોવી જોઈએ, ખૂબ સ્મોલ પણ ન હોવી જોઈએ. સ્ટાન્ડર્ડ સાઇઝ છે એ આપણે મેન્ટેન કરવાની છે. નેક્સ્ટ, પેરેગ્રાફિંગ. તો પેરેગ્રાફિંગ કઈ રીતે કરવાનું છે? તો કે આપણે જે ઇન્ફોર્મેશન શેર કરવાની છે, બરાબર છે, તો એ એક જ પેરેગ્રાફમાં આવી જાય એવું નથી કરવાનું કે આપણે એક ઇન્ફોર્મેશન આપવાની છે, આખો કન્ટેન્ટ છે એક જ લાઇનમાં આવી ગયો. એના માટે અલગ અલગ જગ્યાએ જ્યાં નેસેસરી છે, જ્યાં નેસેસિટી છે, ત્યાં આપણે એમને પેરેગ્રાફ પાડીએ અને પ્રોપર વેમાં પ્રોપર લુક આવે એના માટે આપણે પેરેગ્રાફ વાઇઝ લખશું એમને. તો ઇટ મસ્ટ બી અ લોજિકલ ડિવાઇડેડ. એટલે એવું નહીં કે એક લીટીએ પેરેગ્રાફ પાડી. આપણે ઘણીવાર એસે લખતા હોય એવું જ કરતા હોય, આપણે પેરેગ્રાફ પાડ્યો લાગે એવું કે એક લીટી લખી છે. એવું નથી કરવાનું, પ્રોપર લોજિકલ વેમાં એને ડિવાઈડ કરવાના છે. The content of the letter is generally divided into the 3 per, namely beginning, middle and end. નેમલી આપણે બિગિનિંગમાં શું કરવાનું હોય? તો કે ઇન્ટ્રોડક્શન આપવાનું હોય, મિડલમાં એનો કન્ટેન્ટ લખવાનું હોય અને લાસ્ટમાં કન્ક્લુઝન આપવાનું હોય. તો આ જે ફોર્મેટ છે એ મેન્ટેન થવું જોઈએ. It adds not only to appearance the letter but also make it an ideal readable letter. એવું નથી કે ખાલી લુકમાં જ સારો હશે, બટ આ રીડર જે વાંચનાર છે એમને વ્યવસ્થિત સમજાશે, વ્યવસ્થિત વાંચી શકશે, એના માટે આપણે વ્યવસ્થિત પેરેગ્રાફિંગ કરવું જરૂરી છે. નેક્સ્ટ, ટાઈપિંગ. તો ટાઈપિંગ કેવું હોવું જોઈએ? ટાઈપિંગ કઈ રીતે કરવું જોઈએ આપણે? તો દે શુડ નોટ બી અ હેન્ડ રિટન. કે આપણે જે બિઝનેસ લેટર મોકલવાના હોય ક્યારેય હેન્ડ રિટન ન હોય, એને ઓલવેઝ કમ્પ્યુટરાઇઝ ટાઈપ કરેલા જ હોવા જોઈએ, બરાબર છે. એનું લીગલ ફોર્મેટ છે કે ટાઈપ રાઇટરમાં ટાઈપ મીન્સ કે આપણે ઓલવેઝ ટાઈપ કરેલા, હેન્ડ રિટન હેન્ડથી આપણે લખેલા હોવા ન જોઈએ. ટાઈપિંગ મસ્ટ બી નીટ એન્ડ ક્લીન. અને એવા આપણે જે લેટર્સ છે, વર્ડ્સ છે, એ પ્રકારના યુઝ કરવાના, એવા ફોન્ટ છે એવા યુઝ કરવાના છે કે સામેવાળા વ્યક્તિ વ્યવસ્થિત વાંચી શકે.
એવા ફોન્ટ યુઝ કરવા. ઘણા તમે ફોન્ટ જોયા હોય તમારા કોમ્પ્યુટર્સ કે લેપટોપમાં, એ ફોન્ટ છે એ ક્યાં યુઝ થાય જ ન હોય, ખબર ન, આપણને ખ્યાલ ન હોય કે ખબર નહીં ક્યાં પોઈન્ટ એવા ફોન્ટ ક્યાં યુઝ થતા હશે. એવા ફોન્ટ છે યુઝ નહીં કરવાના. નીટ એન્ડ ક્લીન જે ફોન્ટ હોય એ જ યુઝ કરવાના, કે જે આપણે પણ પ્રોપરલી વાંચી શકીએ, સામેવાળા જે રિસીવર છે એ પણ પ્રોપરલી વાંચી શકે. They must be free from typing errors or ink spots or erasers. જેનાથી આપણે જે ટાઈપિંગ એરર જે થશે એ આપણે એનાથી ફ્રી થઈ જશું. ઇંક સ્પોટ છે, જે આપણે ઇંક યુઝ કરવી પડે, ઇરેઝર યુઝ કરવું પડે, પેન્સિલ સ્કેલ એવું યુઝ કરવા પડે, જેનો ખર્ચ છે એ બચી જશે, એક્સપેન્સીસ નહીં થાય. સ્પેસિંગ મસ્ટ બી સચ એઝ ટુ મેક ધ લેટર રિલેબલ. એટલે કે બે વચ્ચે જે સ્પેસ મેન્ટેન થવી જોઈએ. આપણે ઘણા છે એમના હેન્ડરાઇટિંગ કેવા થતા હોય કે બે વચ્ચે બે જે વર્ડ છે એની વચ્ચે કંઈ સ્પેસ જ ન હોય. એક આમાં આપણે લાઇન ન લખી હોય કે આખો વર્ડ આપણે થાય વર્ડ અહીં પૂરો થાય, બટ એ વર્ડ પૂરો ન થતો હોય, લાઇન પૂરી થતી હોય ત્યાં, બરાબર છે. તો એવા અક્ષરો હોય તો એવા હેન્ડરાઇટિંગને કારણે સામેવાળા છે વ્યવસ્થિત વાંચી ન શકે. બટ ટાઈપિંગ કરેલું હોય તો ટાઈપિંગમાં તો કમ્પ્યુટર છે, કમ્પ્યુટરાઇઝ્ડ એની જાતે જ ઓટોમેટિકલી સ્પેસ છોડાતી હોય છે. તો એ સ્પેસ છે જેના કારણે આપણે સ્પેસિંગ છે વ્યવસ્થિત હોય તો લેટર રીડેબલ થઈ શકે. માર્જિન, આપણે જે આપણું A4 સાઇઝનું ફોર એક્ઝામ્પલ પેપર છે તો અમુક છે એ આપણે છોડી ન શકતા હોય લાઈન, બરાબર છે, કે આટલી લાઈન છે એ કમ્પલસરી છોડવાની છે, બટ આપણે લખી છે અથવા તો ટાઈપ કરી છે તે પ્રોપર છોડાતી નથી. તો એ છે એ પ્રોપર એક ફોર્મેટ ડિસાઇડ કરી લેવાનું કે આટલી લાઈન તો છોડવાની છે, બરાબર છે. તો એ તમે કોમ્પ્યુટરમાં સેટ કરી લો પ્રોપર, તો એ કમ્પ્યુટરમાં તો સેટ થઈ જશે. હેન્ડ રિટર્ન કરતા હોય તો આપણે માર્જિન પહેલાં દોરી લેવાની, કે જે એક ફ્રેમ તરીકે યુઝ થતી હોય એની વચ્ચે જ કન્ટેન્ટ લખવાનું, એટલે પ્રોપર રીડેબલ થશે અને એનો લુક પણ સારો આવશે. ઇટ ઇઝ લાઇક અ ફ્રેમ ઓફ ધી પિક્ચર. Proper spacing and margin give the letter a very impressive appearance. જો પ્રોપર સ્પેસિંગ અને માર્જિન છે એ આપણે પ્રોપર કરેલું હશે તો જેના કારણે જે લેટર છે એ ઇમ્પ્રેસિવ લાગશે, અથવા તો સામેવાળા છે એ પ્રોપરલી રીડ કરી શકશે, એમને ઇન્ટરેસ્ટ થશે કે ના હું આ વસ્તુ છે યુઝ કરું અને એનો લેટર છે આખો વાંચું. અધરવાઇઝ તમે જો પ્રોપર વેમાં એમને નહીં લખેલો હોય, પ્રોપર વેમાં ટાઈપ નહીં કરેલો હોય તો સામેવાળાને વાંચવાની ઈચ્છા જ નહીં થાય. Margin should be kept in a such a way that no content should be the lost in a filing. તો કોઈ પણ કન્ટેન્ટ છે એ છૂટી ન જવો જોઈએ. એવી રીતે આપણે માર્જિન બાંધવાનું કે બધો કન્ટેન્ટ છે એ પ્રોપર સ્પેસથી, પ્રોપર વેમાં, પ્રોપર ફોન્ટથી આવી જાય. કોઈ પણ કન્ટેન્ટ છે એ દબાઈ જતો હોય અથવા તો આપણે એમને ન લખીએ એવું થતું હોય, બરાબર છે, કે આપણે એટલું કટ કરવું પડે એમ હોય, તો એવી રીતે માર્જિન છે એ સેટ નથી કરવાનું, પ્રોપર વેમાં સેટ કરવાનું છે. નેક્સ્ટ, folding. The letter must be folded carefully not to give it a crumpled look. Crumpled look means કે આ કચરા જેવું તમે આમ ડૂચો વાળી દો ને એવી રીતે તમારે એમને ફોલ્ડ નથી કરવાનો. ફોલ્ડ ઘણા હોય કે તમને ફોલ્ડ કરવાનું કે ઝીણી એવી કટકી બનાવી નાખે, એવી રીતે ફોલ્ડ નથી કરવાનું. એના જેટલા મીન્સ કે થ્રી પાર્ટ્સમાં ફોલ્ડ કરવાનું છે તો એ જ પાર્ટમાં ફોલ્ડ કરવાનું. કટકીની જેમ, ડૂચાની જેમ ફોલ્ડ નથી કરવાનું. પ્રોપર વેમાં ફોલ્ડ કરેલો હોવો જોઈએ લેટર. There must be 2 or 3 folds both lengthwise or breadthwise according to the size of paper. લેન્થ એટલે તમારી લેન્થ કેવડી છે, તમારી લંબાઈ અને પહોળાઈ પ્રમાણે એમને તમારે ફોલ્ડ કરવાના છે. There is no rule for folding but it must be of the same size, clear and neat. એના માટે કોઈ રૂલ નથી કે તમે અહીંથી આમ તમે ઓલી પેન્સિલ ફૂટપટ્ટી લઈને બેસો કે અહીંયાથી તમારે લાઇન કરીને પોઈન્ટ ટુ પોઈન્ટ તમારે ફોલ્ડ કરે, એવું નથી, રૂલ્સ નથી કોઈ. બટ એ જે સાઇઝ છે આપણા પેપરની એ પ્રમાણે એને ક્લિયર અને નીટ લાગે એ પ્રમાણે તમારે એમને ફોલ્ડ કરવાનું છે. લાસ્ટ, એન્વેલપ. તો એન્વેલપ આપણે છે એ કેવું યુઝ કરવાનું છે, તો કે આપણે જ્યારે ચેનલ જે આપણે પોસ્ટ કરવાનું છે, સેન્ડરે કમ્યુનિકેટર છે એમને કમ્યુનિકેટી સુધી, રિસીવર સુધી પહોંચાડવાનું છે, તો કઈ રીતે સેન્ડ કરશું, તો કે આપણે જે લેટર સેન્ડ કરવો છે તો એના માટે એન્વેલપ તો જોશે જ. તો એન્વેલપ છે તો ધ એન્વેલપ ઓફ ધી લેટર ડિપેન્ડ્સ અપોન ધી સાઇઝ ઓફ ધી લેટર. તો એ કેના ઉપર ડિપેન્ડ છે, તો કે એ ડિપેન્ડ છે એને લેટરનું સાઇઝ કેવડી છે. તમે ઘણીવાર જોતા હોય એન્વેલપ છે A4 સાઇઝનું પણ આવતું હોય. ઘણીવાર એવું છે કે ઘણા ઇન્સ્ટિટ્યુશન્સ છે કે યુનિવર્સિટીઝ છે કે જેમાં જે ફોલ્ડ પેપર છે એ ચલાવતા ન હોય, તેના માટે તમારે એ પેપરને ફોલ્ડ નહીં કરવાનું. ફોલ્ડ કરો તો છે એના કારણે અમુક જે અક્ષર છે એ ભૂસાઈ જતા હોય અથવા તો એ લેજિબલ ન હોય, એ લેટર લેજિબલ ન થતા હોય,
એના કારણે ઈ લોકો છે ઇન્સ્ટ્રક્શન આપી દે કે ફોલ્ડેડ પેપર હશે તો અમે એને કન્સિડર જ નહીં કરીએ. તો ત્યારે છે ને એવા A4 સાઇઝના પેપર માટે A4 સાઇઝનું ઈ કવર આવે. તો ઈ કવરને તમારે એન્વેલપને યુઝ કરી અને પછી તમારે ઇન્ફોર્મેશન સેન્ડ કરવાની છે. તો આ રીતે કેવા પ્રકારનું પેપર છે, કેવા પ્રકારની ઇન્સ્ટ્રક્શન છે, એ પ્રમાણે તમારે એન્વેલપ ચૂઝ કરવાનું છે. વેરિયસ સાઇઝીસ ઓફ એન્વેલપ્સ આર નાવ અવેલેબલ. તો અલગ અલગ સાઇઝના A4 સાઇઝનું છે, નાનું એવું એન્વેલપ તમારી ઘરે ઘણીવાર પોસ્ટ આવતી હોય તો નાનું એન્વેલપ આવતું હોય છે. અલગ અલગ સાઇઝના એન્વેલપ છે એ અવેલેબલ છે માર્કેટમાં. ઇન અ વિન્ડો એન્વેલપ્સ the letter is folded in such a way that one can see the inside address through the transparent. તો તમે ઘણીવાર જોતા હોય તો તમને એવું નાનું એન્વેલપ આવે કે જે ટ્રાન્સપરન્ટ હોય. અમુક વિન્ડો એટલે મીન્સ કે અમુક સ્પેસ છે ખાલી હોય ત્યાં છે ને પ્લાસ્ટિકનું પેપર રાખેલું હોય કે જેનાથી આપણે ટ્રાન્સપરન્ટ તમે ઇન્ફોર્મેશન છે એ અંદર લખેલી હોય ઇન્ફોર્મેશન જોઈ શકો. કે આપણું એ નેમ દેખાતું હોય, એડ્રેસ દેખાતું હોય, તમે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, તમે પોસ્ટ થ્રુ તમને ઘરે આવે ને તો તમારે જોવું એ એન્વેલપ છે ને યુઝ કરેલું હોય એને કહેવાય વિન્ડો એન્વેલપ. બરાબર છે, કે જેમાં તમને ઇન્ફોર્મેશન છે અંદર જે લખેલી હોય પ્રોપર વેમાં એ જે ઇન્ફોર્મેશન તમારે બહાર બતાવવાની છે, નેમ છે, એડ્રેસ છે, એ પ્રોપર વેમાં દેખાય એ રીતે તમારે એમને એમાં અંદર પોસ્ટ કરવાનું છે, એવી રીતે અંદર નાખવાનું છે. ઓન સિમ્પલ એન્વેલપ ધ ડ્રેસ ઓફ એડ્રેસ મસ્ટ બી ટાઈપ્ડ કેરફુલી એન્ડ લેજિબલી ફ્રોમ એડ્રેસ ઇઝ ઓફન પ્રિન્ટેડ. બરાબર છે. તો ઘણીવાર છે ફ્રોમ એડ્રેસ કે એવું લખેલું હોય સીધે સીધું એડ્રેસ છાપી દો તમે, તો એવું છે એ પ્રોપર વેમાં નથી, એ પ્રોપર લેજિબલ વે નથી. તો એના કારણે તમારે એક ફોર્મેટ નક્કી કરી રાખવાનું. કંપનીમાં તમે લેટર્સ છે કંપની તરફથી આવતા હોય તો એનું ફોર્મેટ હોય કે આમાં અમુક વસ્તુ છે ઇન્ક્લુડેડ જ હોય છે. બરાબર છે. તો એ જે આપણો સિમ્પલ એન્વેલપ છે, વિન્ડો એન્વેલપ નથી, તો એમાં પ્રોપર વેમાં ફોલ્ડ કરીને આપણે નાખવાનું છે. પ્રોપર ઇન્ફોર્મેશન છે એ લખવાની છે. પ્રોપર એન્વેલપ ઉપર તમે લખો તો જ તમારા ઘર સુધી પહોંચે. તો એ પ્રોપર વેમાં લખશો તો આ કમ્યુનિકેશન છે એ થઈ શકશે. આ હતા આપણા કે જે આપણે ધ્યાન રાખવાનું છે. આટલા આપણે મીન્સ કે આટલા ફેક્ટર્સ છે એ ધ્યાનમાં રાખીને આપણે કમ્યુનિકેશન કરવાની છે. નેક્સ્ટ જે આપણે કન્સેપ્ટ છે એ નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું. થેન્ક યુ.